આઈટીઆઈ એટલે કે ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં તાલીમાર્થીઓને વિવિધ વ્યવસાયિક તાલીમ અંતર્ગત કેમિકલ સેક્ટરના ટ્રેડ MMCPમાં એડમિશન માટેની ક્વોલિફિકેશન શું છે, આ કોર્સ કરવા માટે કેટલો સમય લાગે છે, MMCP ટ્રેડમાં તમને શું શું શીખવવામાં આવશે અને આ કોર્સ કર્યા પછી એપ્રેન્ટિસશીપ અને જોબની ઓપોર્ચ્યુનિટીઝ શું હોઈ શકે છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. MMCP ટ્રેડનું પૂરું નામ મેન્ટેનન્સ મિકેનિક કેમિકલ પ્લાન્ટ છે. આ ટ્રેડમાં એડમિશન માટેની ક્વોલિફિકેશન 10 પાસ છે. MMCP ટ્રેડનો સમયગાળો 2 વર્ષનો છે. MMCPમાં પ્લાન્ટ એટલે કે જ્યાં રો મટીરિયલમાંથી ફાઇનલ પ્રોડક્ટ બનાવવામાં આવતી હોય તે સ્કૂટર, બાઇક વગેરેના રિપેરિંગ અને સર્વિસ માટે આપણે જેની પાસે જઈએ છીએ તેને મિકેનિક કહેવાય. તેવી જ રીતે કેમિકલ પ્લાન્ટની મશીનરી અને સાધનોને મેન્ટેનન્સ કરવાનું કામ કરનારને કહેવાય મેન્ટેનન્સ મિકેનિક કેમિકલ પ્લાન્ટ. પ્રથમ વર્ષમાં તાલીમાર્થીઓને સેફ્ટી, ગેસ વેલ્ડિંગ, બેઝિક ફિટિંગ, બેઝિક ફિઝિક્સ, બેઝિક કેમિસ્ટ્રી, ઓર્ગેનિક કેમિસ્ટ્રી, બેઝિક ઇલેક્ટ્રિકલ, હીટ ટ્રાન્સફર, પાઇપ ફિટિંગ, મેન્ટેનન્સ, એરિયા મીટર, બેઝિક ઇન્સ્ટ્રુમેન્ટેશન શીખવવામાં આવે છે. બીજા વર્ષમાં તાલીમાર્થીઓને મેન્ટેનન્સ, બેરિંગ, ગિયર, પંપ, વાલ્વ, બોઇલર, હીટ અને માસ ટ્રાન્સફર, હીટ એક્સચેન્જર્સ, ડિસ્ટિલેશન, સોલ્વન્ટ એક્સટ્રેક્શન, ક્રિસ્ટલાઇઝેશન, ડ્રાઇંગ, મિક્સિંગ, કન્વેઇંગ, ફિલ્ટ્રેશન, સાઇઝ રિડક્શન વગેરે શીખવવામાં આવે છે. આ ઉપરાંત ઓન જોબ ટ્રેનિંગ, પ્રોજેક્ટ વર્કનું પણ આયોજન કરવામાં આવે છે. એપ્રેન્ટિસશીપ દ્વારા તાલીમાર્થી કેમિકલ, પેટ્રોકેમિકલ, ફાર્માસ્યુટિકલ, ફર્ટિલાઇઝર, ડાઈઝ, પેઇન્ટ, પેસ્ટિસાઇડ્સ વગેરે ઇન્ડસ્ટ્રીમાં આવતા યુનિટ ઓપરેશન અને યુનિટ પ્રોસેસના સાધનોનું ઓવરહોલિંગ અને મેન્ટેનન્સ કરી શકે છે. એપ્રેન્ટિસશીપ પૂરી કર્યા બાદ હવે વાત કરીએ જોબ ઓપોર્ચ્યુનિટીની. તો આ ટ્રેડ પૂર્ણ કર્યા બાદ ઇફકો, GSFC, ONGC, IOCL, ઇસરો, રિલાયન્સ, ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ, દિશમાન ફાર્મા, ઝાયડસ કેડિલા, આદિત્ય બિરલા જેવી ઇન્ડસ્ટ્રી અને ગલ્ફ કન્ટ્રી જેવી કે કતાર, દુબઈ, સાઉદી અરેબિયામાં મેન્ટેનન્સ મિકેનિક તરીકે સારું પ્લેસમેન્ટ મેળવી શકે છે. તો આપને આ વિડીયો દ્વારા MMCP ટ્રેડની સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.